नमस्कार दर्शक मित्रों, हूँ अबरार, आपनुं स्वागत करूँ छूँ इंडिया न्यूज गुजरातना खास बुलेटिन आपनुं सूरतमां। समाचारनी शुरुआत करता पहला एक नजर करिए हेडलाइन्स उपर। चूंटणी नजीक आवता भाजपानो चूंटणी प्रचार थयो तेज, अमित शाह पहोंच्या वलसाड। चूंटणी नजीक आवता कोंग्रेसे पण हवे जोर लगावानुं शुरू कर्युं, अभिषेक सिंघवीए पत्रकार परिषद योजी। सूरत में रातोरात करायु अतिक्रमण दूर, भारे पुलिस काफला साथे बे दरगाह अने एक मंदिर तोड़ी पड़ायु। नवसारी में मौतशोक माटे 30 लाख की खंडणी मांगवु पड़ियु भारे, पुलिस झड़पी पाड़ियो आरोपी। अने दिवाड़ी में फटाकड़ा विक्रेताओं पर फायर विभाग की सख्ती, नियमों मुजब फायर सेफ्टी पर चीज एनओसी अपाशे। અને હવે સમાચારો જોઈએ વિગતવાર। ચૂંટણી આચારસંહિતા લાગુ પડવાને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપા દ્વારા પ્રચાર અભિયાન તેજ કરી દેવાયું છે અને પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી ગુજરાતના ખૂણે ખૂણા સુધી પહોંચી રહ્યા છે અને સંગઠનો સાથે બેઠક કરી રહ્યા છે, સાથે જ પબ્લિક મિટિંગ કરી જાહેર સભાઓ ગજવી રહ્યા છે। અનેક પ્રોજેક્ટોના ઉદ્ઘાટન સાથે જ ખાતમુહૂર્ત કરાઈ રહ્યા છે ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વલસાડ ખાતે પહોંચ્યા છે। हेलीपेड पर उतरता ज तेओ लोकोने मळ्या अने त्यारबाद दक्षिण गुजरातना सात जिला अने सूरत महानगरपालिकाना संगठनना कार्यकर्ता अने होद्देदारोनी बैठकमां भाग लेशे। अमित शाह साथे राज्यना मुख्यमंत्री भूपेन्द्र पटेल, राज्यना गृहमंत्री हर्ष संघवी तेमज प्रदेश अध्यक्ष सी आर पाटिल पण रहेशे। वलसाड खाते आयोजित आजनी आ बैठकमां चूंटणीने लई थनार चर्चामां राज्यना मंत्रीओ तेमज दक्षिण गुजरातना धारासभ्यो पण उपस्थित रहेशे। ચૂંટણી નજીક આવતા તમામ પાર્ટીના કદાવર અને દિગ્ગજ નેતાઓ ચૂંટણી પ્રચારમાં હાજરી આપી રહ્યા છે અને અન્ય પાર્ટીઓને ગમે તે રીતે આક્ષેપો કરીને નીચા દેખાડવાનો પ્રયાસ કરે છે। ત્યારે આજરોજ કોંગ્રેસ નેતા અને રાજ્યસભાના સાંસદ અભિષેક સિંઘવી સુરત ખાતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું। પત્રકાર પરિષદમાં તેમણે બીજેપી શાસન ઉપર પ્રહારો કરતા મોંઘવારી અને બેરોજગારીની વાતો કરીને કોંગ્રેસ પાર્ટીના શાસન પછી ભાજપે દેશને મોંઘવારીમાં ધકેલી, પ્રજાજનો પર કેટલો બોજો વધારી દીધો હતો અને કેટલાક મુદ્દા ઉપર भाजपा ने घेरवानो प्रयास कर्यो हतो। ये जो अलग अलग अभियान चल रहे हैं जिस विषय में लोग यहाँ आते हैं, बोलते हैं आपके समक्ष, उनका मूल उद्देश्य ये है कि अब गुजरात बदलाव मांग रहा है, गुजरात कांग्रेस को वापस लाओ वाली आवाज़ समझना चाहता है, जानना चाहता है और उसके विषय में मैं तथ्यों के साथ आपको अवगत करवाना चाहता हूँ। शुरुआत में मैं सिर्फ इतना कहूंगा दैट टू बिग ब्रदर्स आर रूलिंग गुजरात थ्रू रिमोट कंट्रोल फ्रॉम दिल्ली। दे हैव रैप्ड गुजरात अराउंड देयर लिटिल फिंगर्स एंड यू द पीपल ऑफ गुजरात एंड द पीपल ऑफ सूरत नीड टू सी थ्रू दैट, लुक थ्रू दैट एंड सी द रियलिटी। अब मुद्दे तो बहुत हैं, मैं करीब 6-7 मुद्दों को सिर्फ तथ्यों के आधार पर, न हवाबाजी न फेकूबाजी के आधार पर आपके सामने रखना चाहता हूं। फेकू वाले वायदे नहीं करेंगे, 2 करोड़ 1 वर्ष में और 4 करोड़ 2 वर्ष में वो वायदे नहीं करेंगे। नंबर 2, हम आपको सब्जबाग नहीं दिखाएंगे। नंबर 3, हम प्रकाशित करेंगे फिगर। ये आपको मालूम है कि 1.5 वर्ष तक इस सरकार ने प्रकाशित नहीं किए रोजगार के, बेरोजगारी के फिगर। हम आपको छुटलाएंगे नहीं, मूर्ख बनाने का प्रयत्न नहीं करेंगे। ये तो रही 3 चीज़ें। चौथी चीज़, जब अपने आप आपकी प्रोडक्टिविटी बढ़ेगी और आपका फोकस जाएगा उन रोजगार उन मैन्युफैक्चरिंग इवेंट्स पे जो रोजगार क्रिएट करते हैं, तब फर्क पड़ेगा। आज आप उसको स्वदेशी कह लीजिए, उसको आप विदेशी कह लीजिए, इसमें तो नाम है, लेकिन जो भी यूनिट लगता है उसमें कितने आप रोजगार पैदा कर सकते हैं। आप ये समझिए, आपका प्रश्न है और आप पूछ रहे हैं बार बार, बीएमएस कौन है? बीएमएस कांग्रेस पार्टी है? बीएमएस क्या है? भारतीय मजदूर संघ। किसका अफिलिएट है? उनका लिखित आरोप है कि सबसे ज्यादा बेरोजगारी इस सरकार ने, बीजेपी का भाजपा का एसोसिएट है, अफिलिएट है ही है, क्योंकि ये नीति लिख देते हैं लेकिन जो वहां पर उत्पादन का केंद्र बनता है ये देखते नहीं कि वहां 100 होंगे रोजगार या 200 2000 हो सकते थे। तो
तो आप हमारी बात को भूल जाइए, हमारे को अवमानना कर लीजिए, उनकी तो बात सुनिए कम से कम। सूरत शहर के जे एक ब्रिज सिटी ना नामे हवे विकसित थयो छे, त्यारे सूरत ना सहारा दरवाजा स्थित नवो ब्रिज बन्यो छे। आ ब्रिज शुरू करता पहला तंत्र द्वारा ब्रिज ने अड़ीने आवेल काली माता नु मंदिर के जे अड़चण रूप होवानी वात तंत्र द्वारा कहेवामां आवी हती अने डिमोलिशन करवा पहोंच्या हता, त्यारे मोटी संख्या में हिंदू संगठनों भेगा थई जता बे दिवस सुधी तंत्र ने लोढ़ाना चुना चावा जेवी हालत थई गई हती अने अंते ते डिमोलिशन अटकाववुं पड्युं हतुं। त्यारबाद तमाम हिंदू संगठनों विखराई गया। हाल त्यौहारनो माहोल होवाथी लोको पोतपोताना कामोमां व्यस्त छे अने आ बाबतोनो लाभ उठावी गईकाले मोड़ी रात्रे एक थी बे वाग्याना अरसामां पोलीस तंत्र अने नगरपालिका द्वारा मळीने आ ब्रिजने अड़चणरूप रहेला दरगाह अने मंदिरनुं एक साथे डिमोलिशन करी देवामां आव्युं। आ डिमोलिशन दरमियान लोको द्वारा कोई विरोध न करवामां आवे अने कोई अणबनाव न बने ते वस्तुने पण ध्यानमां राखी अर्धा किलोमीटरनो विस्तार बेरिकेड करी अवर जवर बंद करी आ दरगाह अने मंदिरनु डिमोलिशन करी देवायुं। सवारे ज्यारे लोकोनी अवर जवर शरू थई अने हालत जोई सौ लोको चौंकी उठ्या अने धीरे धीरे तमाम धार्मिक संगठनों पण आ वातनी जाण थई गई हती अने धीरे धीरे त्यां लोको एकत्रित थवा लाग्या। हाल तो ते तमाम संगठनों त्यां पहोंच्या हता, परंतु आ बाबते त्यां हाजर कोई पण लोको कंई पण बोलवा तैयार न हता। अहीं महत्वनी बाबत ए छे कि आ डिमोलिशन माटे पोलीसे जे 500 मीटरनी बेरिकेटिंग करी हती ते दरमियान पोलीसना 800થી વધુ જવાનો અને અધિકારીઓ આ ડિમોલિશનમાં જોડાયા હતા, જેમાં મહિધરપુરા, સલાબતપુરા અને અઠવા પોલીસ સ્ટેશનની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ ગઈ હતી। બીજી તરફ મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાના પણ અધિકારીઓ સહિત 100થી 150 જેટલા અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે હાજર હતો। હાલમાં જ્યાં મંદિર અને દરગાહ દ્વારા રોડ વચ્ચે દબાણ હતું ત્યાં રોડ બનાવીને તમામ અવરોધો દૂર કરી દેવામાં આવ્યા છે અને એ રીતે દેખાઈ રહ્યું છે કે ત્યાં પહેલાં કોઈ મંદિર કે દરગાહ હતીજ નહીં। આજકાલ યુવાધન પોતાના મોજ શોખ માટે ખૂટતા પૈસા મેળવવા માટે કોઈ પણ રસ્તો ઇખ્તિયાર કરવાથી બાજ આવતા નથી। મરોલી બજારમાં રહેતા એક યુવાને બિલ્ડિંગ કોન્ટ્રાક્ટરને ફોન પર વોટ્સએપ મેસેજ કરીને ધમકી આપી 30 લાખની ખંડણી માંગતા એલસીબીએ ગણતરીના કલાકમાં યુવાનની ધરપકડ કરી હતી। જલાલપોર તાલુકાના મરોલી બજારમાં રહેતો મોહમ્મદ અબરાર શમશહુદ્દીન અન્સારી ટેલરિંગના વ્યવસાય સાથે જોડાયેલો છે। તેણે પોતાના મોજ શોખ માટે પૈસા ઓછા પડતા ખંડણી માંગવાનો પ્લાન બનાવ્યો અને મરોલીમાં રહેતા જીનેન્દ્રભાઈ શાહને વોટ્સએપ થકી 30 લાખ રૂપિયાની ખંડણી માંગી, જેમાં અલગ અલગ મેસેજ કરીને પરિવારના સભ્યોને જાનથી મારી નાખવાની ધમકી પણ આ યુવાને આપી હતી। ધમકીથી પરિવાર ભયગ્રસ્ત થયો હતો। આ સમગ્ર મામલે ફરિયાદી જીનેન્દ્રભાઈ શાહે તાત્કાલિક મરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની ધરપકડ કરી હતી। ગઈકાલ તારીખ 19/10/2022ના રોજ મરોલી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રી જીતેન્દ્રભાઈ જગદીશભાઈ શાહ રહે મરોલીના હોય મરોલી પોલીસ સ્ટેશન આવી આઈપીસી ક્રમ 387 મુજબની ફરિયાદ આપેલ હતી। એ ફરિયાદ મુજબ આ જે ફરિયાદી છે એમના મોબાઈલ ઉપર અજાણ્યા વોટ્સઅપ નંબર પરથી ધમકી આપેલ કે અમને 30 લાખ રૂપિયાની ખંડણી આપો નહીં તો તમારા પરિવારમાંથી કોઈને પણ એક જણને અમે જાનથી મારી નાખીશું, એવું અંગ્રેજીમાં ટાઈપ કરીને મોકલાવેલ હતું। જે અનુસંધાને એમણે મરોલી પોલીસ સ્ટેશનમાં આપીને ફરિયાદ આપેલી અને એ ફરિયાદના અનુસંધાને મહેરબાન એસપી સાહેબ તરફથી એલસીબીને સૂચના કરવામાં આવેલ અને એમના પીઆઈ શ્રી કોરાટ સાહેબ, પીએસઆઈ શ્રી સૂર્યવંશી સાહેબ તથા એમના સ્ટાફે ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી બાતમીથી માહિતી મેળવેલ કે આ જે અજાણ્યા નંબર પરથી વોટ્સઅપ જે મેસેજ કરેલો હતો એ મોહમ્મદ અબરાર સમુલ્લા અન્સારી રહેવાસી મરોલી બજાર નાવોનો હતો, તેમને મરોલી બજારમાંથી પકડી પાડવામાં આવેલ છે અને એમને એલસીબી તરફથી ડિટેન કરીને મરોલી પોલીસ સ્ટેશન ખાતે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે સોંપવામાં આવેલ છે। 30 લાખ રેડી રખો વરના ફેમિલી મેં સે એક આદમી કમ હો જાયેગા, આપકા ઘર હમારી નજર મેં હૈ, પૈસે કા બંદોબસ્ત કરકે રખના, લોકેશન શામ કો બતાતા હું, તુમ્હારા ભાઈ અભી બજાર મેં હૈ, બનાના લેકે આયા હૈ મોપેડ બાઇક પે, રાત કો પેમેન્ટ રેડી રખો, લોકેશન સેન્ડ કરતા હું। આવા પ્રકારના મેસેજ સેન્ડ કરીને ફરિયાદીને ડરાવવાનો પ્રયાસ આ યુવાને કર્યો, ત્યારે એલસીબીએ ગણતરીના કલાકમાં આ યુવાનની શોધખોળ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે। આરોપી યુવાનના પિતા અને ફરિયાદીના પિતા બંને મિત્રો હોય પારિવારિક સંબંધો હતા, જેમાં યુવાનને આ પરિવાર પાસે પુષ્કળ પૈસા હોવાની માહિતી મળી હતી, જેને લઈને ખંડણીનો પ્લાન બનાવ્યો, પરંતુ આ યુવાન પોલીસના હાથે ઝડપાતા સમગ્ર પ્લાન નિષ્ફળ ગયો હતો। હાલ એલસીબીએ આરોપી યુવાનને મરોલી પોલીસ સ્ટેશનમાં સોંપીને વધુ તપાસ હાથ ધરી છે। સમાચારમાં સમય થયો છે એક બ્રેકનો।
राखे विकसती जातियों ने दरकार करती विदेश अभ्यास नु सपनु साकार डबल इंजन नी सरकार गुजरात सरकार सामाजिक न्याय अने अधिकारिता विभाग ना विकसती जाति कल्याण खाता द्वारा विदेश मा उच्च अभ्यास माटे 4% ना नजीवा व्याज दरे रुपया 15 लाख नी लोन आपवामा आवे छे। आदित्य सिंह गोहिल ने इंजीनियरिंग मा उच्च अभ्यास माटे कैनेडा जवु हतु। आदित्य सिंह ना सपना साकार थाय तेनु विशेष ध्यान राख्यु छे डबल इंजीन नी गुजरात सरकारे, जेनाथी आजे तेओ कैनेडा नी सेनेका कॉलेज मा पोतानी उच्च कारकिर्दी नु निर्माण करी रह्या छे। મારું બાળક આજે વિદેશમાં એબ્રોડ માં એન્જિનિયરિંગ કરી રહ્યો છે, તો એ માટે આ લોન મને વિદેશ અભ્યાસ લોન સહાય યોજના મળી છે, એ માટે હું ગવર્નમેન્ટ ઓફ ગુજરાતનો ખૂબ ખૂબ આભારી છું। વધુ માહિતી માટે નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરીનો સંપર્ક કરો। સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા જનહિતમાં પ્રસ્તુત। सेंसिटिविटी से छुटकारा पाने के लिए खाना नहीं, केमिकल वाला टूथपेस्ट बदल। इसके लिए दंतकांति सेंसिटिव अपनाइए, क्योंकि इसमें है सेंसिटिविटी के कंप्लीट सॉल्यूशन के साथ दांतों और मसलों की मजबूती और अप्रतिम फ्रेशनेस। ब्रेक बाद फरी आपनो स्वागत छे। दिवाळी અને નવા વર્ષને વધાવવા માટે સુરતીઓ લાખો કરોડોના ફટાકડા ફોડીને ઉત્સવ મનાવે છે, ત્યારે શહેરમાં દિવાળીમાં હંગામી ફટાકડાના લાયસન્સ મેળવવા માટે વેપારીઓ દ્વારા 340માંથી 309 અરજીને સુરત ફાયર દ્વારા NOC આપવામાં આવી છે। એક તરફ જ્યારે દિલ્હી સરકાર દિવાળીમાં ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકી પર્યાવરણ બચાવવાની પોકળ વાત કરી છે, ત્યારે સુરતમાં દિવાળીમાં કરોડો રૂપિયાના ફટાકડા ફોડીને દિવાળી અને નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે। ત્યારે રાજ્યમાં થયેલી ઘટનાને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા ફટાકડાના વેપારીઓને ફાયર સેફટીના પૂરતા સાધન ચેકિંગ કર્યા બાદ જ ફાયર ઓફિસરો દ્વારા NOC અપાઈ રહી છે। સુરત મહાનગરપાલિકાના 8 ઝોનમાંથી 340 વેપારીઓ હંગામી NOC માટેની માંગમાં આવી ચૂક્યા હતા, જેમાંથી 309ને ફાયર વિભાગે NOC આપી છે। દિવાળીને માત્ર હવે ગણતરીના દિવસ બાકી છે, ત્યારે સુરત શહેરના ફટાકડાના વેપારીઓ દ્વારા હંગામી લાયસન્સ મેળવવા માટે સુરત મહાનગરપાલિકા અને પોલીસ કમિશનર NOC માટેની પ્રક્રિયા શરૂ કરી છે। રાજ્ય સરકાર દ્વારા અગાઉના વર્ષોમાં ફટાકડાને લીધે બનેલી ઘટનાઓને ધ્યાનમાં લઈને સરકારે ફાયર સેફટીને કડકપણે અમલ કરવાનો આદેશ આપ્યો છે, સાથે જ NOC આપવાનું શરૂઆત કરવામાં આવી છે। સુરત શહેરમાં ફાયર અધિકારી દ્વારા ફટાકડા લાયસન્સ બાબતે નવા નિયમ અનુસાર જ ફાયર સેફટીના આધારે જ NOC આપી રહ્યાનું પણ જાણવા મળ્યું છે। રાજ્ય સરકાર ફટાકડા બાબતમાં ફાયર સેફટીના સાધનો નિયમો અત્યંત ગંભીર બનાવવામાં આવ્યા છે અને નિયમના આધારે ફટાકડાના વેપારીઓને લાયસન્સ આપવામાં આવે છે, જેને લઈને ફાયર ઓફિસરો નાની નાની બાબતોનો અત્યંત બારીકાઈથી નિરીક્ષણ કરીને જે તે જગ્યાને સ્થળ પર જઈને તપાસ કર્યા બાદ જ NOC આપવામાં આવી રહી છે। આ વખતે ટેમ્પરરી ફટાકડાના દરેક ઝોનમાં ટોટલ 340 એપ્લિકેશનો માટે આવી છે અને 340માંથી 309 ક્રેકર સ્ટોલવાળાઓને NOC આપવામાં આવે છે। 31 અરજીઓ અમુક કોઈ રિજેક્ટ કરવામાં આવી છે, કોઈ પેન્ડિંગ છે, કોઈ પાર્ટી આવે નહીં, અમે ફોન કરીએ અને આવીએ છીએ, પૈસા ના ભર્યા હોય એટલે પેન્ડિંગ હોય। રિજેક્ટમાં જે ફૂટપાથ પર પેટ્રોલ પંપની બાજુમાં અથવા રહેણાંક વિસ્તારમાં બનાવતા હોય અને એમની કોઈની સંમતિ ના હોય તો અમે એ બધા રિજેક્ટ કર્યા છે। એવી રીતે 31 અરજીઓ છે। પાલનમાં તો સાહેબ એમને ચારે બાજુથી પહેલાં પતરાનો સેટ કમ્પ્લીટ હોવું જોઈએ અને અંદર ફાયર એક્સ્ટિન્ગ્વિશર રાખવાના હોય ચાલુ કન્ડિશનમાં। ઇલેક્ટ્રિકનો જે વાયરિંગ હોય સાહેબ એમાં કોઈ જોઈન્ટ નહીં હોવા જોઈએ, એ બી પ્રોપર હોવું જોઈએ। પાણીની ડ્રમ તેમજ રેતીની ડોલ એ બી સાથે રાખવાની હોય અને પબ્લિકને ધસારો ના થાય એના માટે એમને વ્યવસ્થિત પેલું સ્ટોલ, આ વખતે સ્ટોલની થોડી સાઇઝ મોટી થોડી થયેલી છે, એનું કારણ એ છે કે કોવિડને ધ્યાનમાં રાખીને એને થોડું મોટા સ્થળ બનાવવા આપવામાં આવેલ છે। સાથે સાથે એમને એમના ઉપકરણો અને એમની જે લાયસન્સ એમને જે પોલીસ કમિશનરથી મળે એ લાયસન્સની કોપી એમને ત્યાં સાથે રાખવાની હોય છે।
तापी जिलाना व्यारा स्थित डॉक्टर श्यामा प्रसाद मुखर्जी टाउन हॉल खाते विश्वास थी विकास यात्रा जिला कक्षा कार्यक्रम राज्य कक्षा कृषि ऊर्जा और पेट्रोकेमिकल मंत्री श्री और तापी जिला प्रभारी मुकेशभाई पटेल अध्यक्ष स्थाने योजना व्यारा स्थित डॉक्टर श्यामा प्रसाद मुखर्जी टाउन हॉल खाते विश्वास थी विकास यात्रा जिला कक्षा कार्यक्रम में राज्य कक्षा कृषि ऊर्जा और पेट्रोकेमिकल मंत्री मुकेशभाई पटेल अध्यक्ष स्थाने योजना जेमा मंत्री मुकेश पटेले जणाव्युं हतुं के विश्वास थी विकास यात्राना अंतिम तबक्काना जिला कक्षाना कार्यक्रममां आजे तापी जिलाना विविध विभागोना विकासलक्षी कामोनुं ई खातमुहूर्त अने ई लोकार्पण थयुं छे, जेना माटे अभिनंदन पाठवता वधुमां उमेर्युं हतुं के वर्तमान सरकार वनबंधुओना उत्थान माटे हमेशा कटिबद्ध छे। करोड़ों रूपियाना विविध विकासना कार्यो आदिवासी विस्तार माटे फाळवामां आवे छे, जेनुं श्रेष्ठ उदाहरण विश्वास थी विकास यात्रा अंतर्गत थयेला ई खातमुहूर्त अने ई लोकार्पण छे। तेमणे जिला विकास अधिकारी द्वारा जिलाना वधुमां वधु खेडूतो प्राकृतिक खेती करता थाय ते माटे करवामां आवेल सक्रिय प्रयासोनी सराहना करी हती। वधुमां सखी मंडळनी बहेनो कोईपण काम खूब सारी रीते करी शके एम विश्वास व्यक्त करी विविध कलात्मक चीजो वानगीओ जेवी के स्टॉल चलावानी साथे साथे मीटर रीडिंग जेवा पुरुष समवडा कामो करवा माटे तेओने अभिनंदन पाठव्या हता। उपरांत महिलाओं पुरुषों करता पण सारी रीते काम करी शके छे तेम जणाव्युं हतुं। सखी मंडळों ने केन्द्र में नरेन्द्र भाई मोदी और राज्य में भूपेन्द्र भाई पटेल की डबल एंजीन सरकारे एटलू प्रोत्साहन आप्युं छे के जेनाथी बहनों पगभर बनिया छे, जेमां आजे मंत्री हस्ते कुल 34 करोड़ थी वधुना खर्चे कुल 386 कामों ई खातमुहूर्त करवामां आव्युं, त्यारे कुल 14 करोड़ थी वधुना खर्चे कुल 104 कामों ई लोकार्पण करवामां आव्युं हतुं। नमस्कार, आजे विश्वास थी विकास यात्रा नी अंदर आ तापी जिल्ला नी अंदर विविध कामों खातमुहूर्त अने लोकार्पण प्रसंगे अहीं आवानुं थयुं। ए पहला तो हूँ सौ प्रथम तापी जिल्लाना साटे साट तालुका बन्ने नगर तमाम तापी जिल्लाना हूँ लोकोनो आभार मानुं छुं के गई काला नरेन्द्र भाई मोदी साहेबना प्रोग्राम में खूब मोटी संख्या में उपस्थित रहा और साहेब ने सारी रीते सांभळ्या एटले बधा आपना थकी आपना माध्यम थी लोगों आभार मानु छू। आज आप जोईए तो लगभग 14 करोड़ रुपया जेटलाना आपणे एना खातमुहूर्त कर्या छे, 34 करोड़ रुपया जेटलाना एना लोकार्पण कर्या छे, साथे साथे लगभग 800 लाख रुपया जेटलाना काम आपणे शिक्षणमां लीधा छे। એટલે આવનાર દિવસની અંદર બધી જ મોડર્ન સ્કૂલો બનાવવા માટે અને સરકારના જે પ્રયત્નો છે એનું શરૂઆત થઈ ચૂકી છે અને ગામે ગામ જે શિક્ષકો સાથે અને સ્કૂલોના છોકરાઓ જે રીતે શિક્ષણ મેળવે છે એની અંદર શિક્ષણ હજુ ઉત્તમ શિક્ષણ કેવી રીતના મળે એના માટે સરકાર સતત ચિંતા કરતી રહે છે। અમે જોયું છે કે ભાઈ આના પ્રારંભમાં પણ અમે લગભગ 200 કરોડની ઉપરના બી અમે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી ગયા હતા। આવનારા દિવસોની અંદર જ્યારે 2022ની ઇલેક્શન આવવાનું છે તાપી જિલ્લો ખૂબ બધા જ લોકો સાથે રહીને આ બંને સીટ જે કોંગ્રેસ છે બંને સીટ ભારતીય જનતા પાર્ટીને આવે છે એ મને વિશ્વાસ સાથે કહું છું। દેશભરમાં પર્યાવરણને લઈને ખૂબ જાગૃતિ ફેલાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, ત્યારે દેશના તમામ વિકસિત જિલ્લાને પાછળ રાખી 100% આદિવાસી વિસ્તાર ધરાવતા ડાંગ જિલ્લાની લીલી આંબી પ્રાથમિક શાળાને IGBC ગ્રીન યોર સ્કૂલ પ્રોગ્રામ સ્પર્ધા 2022 અંતર્ગત દેશમાં પ્રથમ નંબર મળ્યો છે। ડાંગ જિલ્લો પોતાની પ્રકૃતિ ધરોહરને કારણે આજે આદિવાસી વિસ્તાર હોવા છતાં પણ સમૃદ્ધ ગણાય છે। પર્યાવરણ બાબતની જાગૃતિ બાબતે ભણેલા લોકો કરતાં પણ ખૂબ વધુ જાગૃત એવા ડાંગ જિલ્લાના આદિવાસીઓ પોતાનો પ્રકૃતિનો વારસો જાળવી રાખવામાં આજે પણ સફળ રહ્યા છે, ત્યારે દેશભરમાં યોજાયેલ IGBC ગ્રીન યોર સ્કૂલ પ્રોગ્રામ સ્પર્ધા 2022માં લીલી આંબા પ્રાથમિક શાળાએ ભાગ લીધો, જ્યાં નેશનલ લેવલની આ સ્પર્ધામાં સંપૂર્ણ ભારત દેશમાંથી 538 જેટલી શાળાઓએ ભાગ લીધો અને 36 રાજ્યની રાયપુર ઇન્ટરનેશનલ સ્કૂલ, તેલંગાણા રાજ્યની ગોલકુંડા જવાહર નવોદય વિદ્યાલય અને ગુજરાત રાજ્યની લીલી આંબા પ્રાથમિક શાળાની 3 ફાઇનલ શાળાઓમાં પસંદગી થઈ, જે ત્રણેય શાળાઓએ IGBCના ભારતમાં આવેલું મુખ્ય મથક હૈદરાબાદ ખાતે પોતાનું પ્રેઝન્ટેશન રજૂ કરવાનું હતું। શાળાની આ સિદ્ધિ બદલ આચાર્ય વિમલકુમાર અને રસિકભાઈએ જણાવ્યું કે બાળકો, શિક્ષકો અને ગામ લોકોનો સહયોગના કારણે શાળાએ આવી અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે। આ સ્પર્ધામાં સહયોગ આપનાર શિક્ષણ વિભાગ અને સર્વ શિક્ષા અભિયાનની ટીમનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો। મારું નામ પટેલ પાર્કમાં રસિકભાઈ છે, મારી શાળાનું નામ પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શાળા બિલિયામાં છે, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું। અમે હૈદરાબાદ ખાતે ગ્રીન યોર સ્કૂલ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને તેમાં અમે પ્રેઝન્ટેશન રજૂ કર્યું,
ત્યાં જોઈને નિર્ણાયકો ઊભા થઈને પોતે તાળી પાડી હતી અને ખૂબ આનંદ થયો હતો. એ રીતે અમને ગ્રીન સ્કૂલ એવોર્ડ મળ્યો અને અમને પણ ખૂબ જ આનંદ થયો છે. મારું નામ ગામે પ્રિયંકાબેન સુરેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક શાળા બિલિયાંબા છે. અમે હૈદરાબાદ ખાતે જ્યારે ગ્રીન સ્કૂલ સ્પર્ધામાં ભાગ લીધો હતો તેમાં અમે આખા ભારત દેશમાં અમારી સ્કૂલ પ્રથમ ક્રમે આવી છે. અમને ગર્વ થાય છે કે અમને આવી સ્કૂલ મળી છે. પ્રાથમિક શાળા બિલિયાંબાએ હાલ યોજાયેલ ગ્રીન યોર સ્કૂલ બિલ્ડિંગ કોમ્પિટિશનમાં આખા દેશમાં પ્રથમ નંબર મેળવી ડાંગ જિલ્લા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં આખા દેશમાંથી 538 શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ 3 શાળામાં આપણી શાળાની પસંદગી થઈ હતી. આપણી શાળાનું પ્રેઝન્ટેશન રજૂ કરવા આપણે હૈદરાબાદ ખાતે જવાનું હતું. ત્યાં જઈ આપણા બાળકોએ ખૂબ જ સુંદર રીતે પ્રેઝન્ટેશન રજૂ કર્યું અને આપણા બાળકોનું પ્રેઝન્ટેશન જોઈ નિર્ણાયકોની આખે આખી ટીમ પોતાની જગ્યા પરથી ઊભા થઈ પોતે તાળીઓ પાડી અને તમામ પ્રેક્ષકોને તાળીઓ પડાવી આવું જોરદાર પ્રેઝન્ટેશન આપણા બાળકોએ રજૂ કર્યું અને આખા દેશમાં આપણી શાળાનો પ્રથમ નંબર આવ્યો. આપણી શાળાનું આ પ્રેઝન્ટેશન રજૂ કરવા માટે આપણા ડાંગ જિલ્લાની સર્વશિક્ષા અભિયાનની ટીમ, એમના આર્કિટેક્ટ મેડમ શ્રી જિજ્ઞાબેન પટેલ, ડીપી શ્રી પ્રરિમલભાઈ મિસ્ત્રી અને આપણા ડાંગ જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂસારા સાહેબે પણ અમારી શાળાને ખૂબ જ માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ રીતે સમગ્ર ટીમ, બિલિયાંબા શાળાના તમામ બાળકો, ગ્રામજનો અને મારા તમામ સાથી શિક્ષક મિત્રોએ ખૂબ જ મહેનત કરી અને આપણી આ શાળાને ગૌરવ અપાવ્યું છે, આપણે ગુજરાત રાજ્યને ગૌરવ અપાવ્યું છે. હાલ સમાચારમાં બસ આટલું જ. અન્ય નવા સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત. નમસ્કાર.